समा और पानी आई यार खुला नदी अंदर नहीं चलता અમે પેલા ભરવાડ ફસી ગયેલા એ કે તમે ઉભા રહો અમને કોઈ લેવા ના આવે એટલે અમારી બસ ને ખુદ કોઈ લેવા ના આવે ત્યારે હવે આટલા પાણી બસ ચાલુ આ બાજુ સામે ના આવે પેલી બાજુ દીકરા જ્યાં કે હા ઘણા બધા કેમેરા ધીમે ધીમે જવા દો ઘરમાં રહો સુરક્ષિત રહો કામકાજ વગર કોઈ બહાર નીકળવું નહીં કોઈ બહાર નીકળવું નહીં ઘરમાં રહો સુરક્ષિત રહો